નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને પ્રદૂષણ વિશેષ કાર્યક્રમની આજે વાત કરીશું. સમસ્યાઓમાંની એક સમસ્યા એટલે પ્રદૂષણ, જેમાંથી ભારતનો કોઈ ખૂણો બાકી નથી. ત્યારે પ્રદૂષણનો જયારે પડકાર બન્યો છે, ભારત દેશના અનેક રાજ્યો પ્રદૂષણના ભરડામાં આવ્યા છે. તો દિલ્હી, મુંબઈ અને કોલકાતા સહિત 10 શહેરમાં ભારે પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે. તો પ્રદૂષણને લઈને એક રિપોર્ટ જે સામે આવ્યો છે, જેના કારણે પ્રદૂષણ જાણે પડકાર બની ગયું છે. લેન્સેટ પ્લેનેટરી હેલ્થ પ્રદૂષણ વિભાગે એક અહેવાલ જાહેર કર્યો છે પ્રદૂષણને લઈને. ત્યારે શહેરોમાં 7% મૃત્યુ માટે જાણે વાયુ પ્રદૂષણ જવાબદાર હોવાનો આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. ત્યારે પ્રદૂષણનો પડકારને લઈને આ રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. પ્રદૂષિત શહેરોમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરતનો પણ સમાવેશ થાય છે. તો પીએમ 2.5 સ્તરમાં 99.8% વધારો. અમદાવાદમાં 2500 પણ વધુ મૃત્યુ પ્રદૂષિત હવાને કારણે થયા હોવાનો આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદમાં જાણે હવા પણ હવે ઝેરી બની ગઈ છે. તો રખિયાલ પીરાણા ડમ્પિંગ સાઇટ નવરંગપુરા પ્રદૂષિત વિસ્તાર સાબિત થયો છે. તો સમસ્યાઓમાંની એક સમસ્યા એટલે પ્રદૂષણ, જેમાંથી ભારતનો કોઈ ખૂણો બાકી નથી. ભારતમાં 95 કરોડ લોકો પ્રદૂષિત હવા, પ્રદૂષિત જમીન અને પ્રદૂષિત પાણીનો ભોગ બનતા હોય છે. ત્યારે અમદાવાદની હવા ઝેરી થઈ ગઈ છે. એ કહેવામાં હવે જરા પણ અતિશયોક્તિ નથી અને હવે એ દિવસ દૂર નથી કે ઘરે ઘરે ઓક્સિજનના બાટલા વસાવવા પડશે. પ્રદૂષણના લીધે દર વર્ષે 2500 મોત થાય છે. દેશના 10 ટોચના શહેરોમાં વર્ષે 33,000 વધુ લોકો વાયુ પ્રદૂષણના કારણે મૃત્યુ પામતા હોવાનો લેન્સેટના એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. ત્યારે અમદાવાદની એર ક્વોલિટીનો જે રિપોર્ટમાં દાવો કરાયો છે તે ખૂબ જ ખતરનાક માનવામાં આવે છે. આટલા લેવલની ઝેરી પ્રદૂષિત હવા માનવ શરીરમાં જાય તો મૃત્યુનું કારણ પણ બની શકે છે. અમદાવાદમાં 2500 પણ વધારે લોકોના મૃત્યુ પ્રદૂષિત હવાને કારણે થાય છે. તો અમદાવાદમાં જાણે હવા જ હવે ઝેરી બની ગયું હોય તે પ્રકારનું સામે આવ્યું છે. અમદાવાદમાં 2500 પણ વધુ મૃત્યુ પ્રદૂષિત હવાને કારણે થતા હોવાનું લેન્સેટના એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. તો રખિયાલ પીરાણા ડમ્પિંગ સાઇટ અને નવરંગપુરા જેવા જે વિસ્તાર છે તેને પ્રદૂષિત વિસ્તાર તરીકે ગણવામાં આવ્યા છે. તો આ રિપોર્ટમાં જે ખુલાસા થયા છે ત્યારે રખિયાલ વિસ્તારમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 305 જેટલો દર્શાવવામાં આવ્યો છે. અમદાવાદમાં 2500 પણ વધુ મૃત્યુ હવા પ્રદૂષણને કારણે થાય છે. પીરાણા ડમ્પિંગ સાઇટ વિસ્તારનો એર ક્વોલિટી ઇન્ડેક્સ 203 આંકવામાં આવ્યો છે. પ્રદૂષણનું પ્રમાણ આખી પૃથ્વી પર વધી રહ્યું છે અને એના મુખ્ય કારણમાં આપણે જોઈએ કે કયા એવા તત્વો છે જે વાતાવરણમાં વધારે ફેલાયા છે અને એના કારણે એર ક્વોલિટીની અગર વાત કરીએ તો જે ખરાબ થઈ રહી છે. તો કાર્બન ડાયોક્સાઇડ એમાંનું મુખ્ય આપણે કહી શકીએ. વધતું જતું ઇન્ડસ્ટ્રીઅલાઇઝેશન અને સાથે સાથે વાહનોની પણ આપણે વાત કરીએ તો એનો જે હવામાં જે ધુમાડો ફેંકાય છે એ પણ, એટલે શહેરમાં આપણને એર ક્વોલિટી બહુ જ નબળી આપણને મળે. અને મેગા સિટીની અગર વાત કરીએ જેમ કે દિલ્હી, તો શિયાળો આવે ત્યારે ત્યાં એવું આખું વાતાવરણ ફોગિંગ અને બહાર ન નીકળી શકાય એ પ્રકારનું આખું આપણને જોવા મળે, જેમાં ખેડૂતો પેલી ખેતરમાં પન્નાળ એમની સળગાવે એટલે એનું પણ જે કાર્બન ડાયોક્સાઇડ અને વાહનોનો ધુમાડોના બધું જ મિક્સ થાય એટલે એરની ક્વોલિટી એકદમ ડાઉન થઈ જાય. તો સિટીમાં સૌથી મોટો પ્રોબ્લેમ આપણે જોઈ શકીએ છીએ. અલબત્ત આમ જુઓ તો દરેક જગ્યા ઉપર આપણને આ એર ક્વોલિટીના દ્રષ્ટિકોણથી પરિસ્થિતિ વધારે ને વધારે ગંભીર બની રહી છે અને શહેરીકરણ અટકવાનું નામ નથી લેતું, એ ડે બાય ડે વધી રહ્યું છે. ફોર એક્ઝામ્પલ તરીકે વાત કરું તો અમદાવાદનું પીરાણા, જ્યાં મોટો કચરાનો ઢગલો, એટલે કૃત્રિમ રીતે અમદાવાદને ના જાણતો વ્યક્તિ અમદાવાદમાં આવે ને તો એને એમ જ લાગે કે ઓ આ તો અમદાવાદમાં પહાડ છે એવું પહેલાં તો લાગે, પછી ખબર પડે કે આ કચરાનો પહાડ છે. ત્યાંથી પસાર થઈએ તો એક જબરદસ્ત પ્રકારની બદબૂ આવે અને ત્યાં એની આસપાસમાં માનવ વસ્તી કેટલી બધી ત્યાં વસે છે.
સેમ તમે ઇન્ડસ્ટ્રીયલ આપણો જે ગોલ્ડન કોરિડોર જેને આપણે કહીએ છીએ વાપીથી લઈને મહેસાણા સુધી, પણ અંકલેશ્વર વાપી આ બધા વિસ્તારમાં તમે જાઓ તો પોતાની મેળે એક એવી ગાડી બંધ હોય ને અંકલેશ્વર ભરૂચ પાસેથી પસાર થાવ તોય તમને એક સ્મેલ આવે છે. આ બેડ સ્મેલ છે જે વાતાવરણને બગાડે છે પ્રમાણેની. પેરેલલી તમે ઊંઝા તરફ જાઓ તો ઊંઝામાં ગાડી બંધ હોય ને તમને સ્મેલ આવે તો તમને જીરાની સ્મેલ આવે છે, કેમ કે આખું મોટું હબ છે ત્યાં આગળ. મુદ્દો એ છે કે કેમ આવું ઝેરી વાયુઓનું પ્રમાણ વધ્યું છે અને એનું મારણ શું, મારા ખ્યાલથી એ વિશે આપણે વધારે વિચારતા નથી. વૃક્ષોએ સૌથી વધારે આ ઝેરી વાયુઓ જે અવકા એટલે વાતાવરણમાં ફેલાયેલા છે એને શોષવાનું કામ કરી શકે છે. કાર્બન ડાયોક્સાઇડ એ પોતાના ઉચ્છવાસમાં, જેમ આપણે ઓક્સિજન લઈએ છીએ એમ, એ પોતે કાર્બન ડાયોક્સાઇડ લે છે એમ, અને બહુ મોટું કામ એ કરે છે. પણ પ્રોબ્લેમ એ છે કે આપણે વૃક્ષો પણ કાપી રહ્યા છીએ. તમે ગરમીનું એની સાથે સાથે પ્રદૂષણની સાથે ગરમી પણ તમે જોઈ જ રહ્યા છો કે ડે બાય ડે વધી રહી છે, ને એનું માત્ર રીઝન આપણે કહીએ તો ગ્રીન કવર પૃથ્વી પરથી ઘટી રહ્યું છે. અને ગ્રીન કવર જેટલું ઘટશે એટલા વધારે પ્રમાણમાં આપણે આ પ્રકારની પરિસ્થિતિનો સામનો કરવાનો થશે. એટલે બહુ દ્રઢપણે કહીએ કે એકલ દોકલ વૃક્ષોથી નહીં ચાલે વાવે. હું પર્યાવરણ પર ખૂબ કામ કરીએ છીએ અમે, અને જસ્ટ વાંચતી હતી ઇન્ટરનેશનલ બધા આંકડા કે કેટલા વૃક્ષો એક માણસને અત્યારે હાલની જે આપણી જનસંખ્યા છે એના અનુલક્ષીને આપણને જોઈએ તો એવું કહે છે કે પહેલાં એવું હતું કે એક વૃક્ષ માણસ મરે ત્યાં સુધી એને વાવવું જોઈએ એવું મને લાગતું હતું, પણ આંકડો વાંચ્યો ત્યારે ખબર પડી કે મિનિમમ 150 વૃક્ષ એ વ્યક્તિ જન્મે તો એને એના મૃત્યુ સુધીમાં એને વાવીને ઉછેરવા પડે. વાવવા માત્ર નહીં એમ, તો આપણે ક્યાંક આ જે બગાડ્યું છે વાતાવરણ એને આપણે સરભર કરવાનું કામ કરી શકીશું. જંગલો, વુડ્સ, તમે યુરોપિયન કન્ટ્રીઝમાં જશો તો ત્યાં વુડ્સનો કોન્સેપ્ટ છે. એટલે મોટા સિટી હોય ને ત્યાં એક નાનો આબાદિત જંગલ એરિયા હોય એમ, એટલે દર 2 કિલોમીટરમાં એક નાનકડું 2-5 એકરનું જંગલ હોય જ તે. આપણે અમદાવાદમાં કેટલા એવા જંગલ બનાવ્યા આ વિચારવાની જરૂર છે. રોડ સાઈડ પર વૃક્ષો કરીએ એનાથી પ્રદૂષણ નહીં ઘટે, પણ આવા જંગલો મારા ખ્યાલથી વુડ્સ ઊભા થાય સિટીમાં એ પણ એટલી જ જરૂરત છે. અને એ જો કરીશું તો મારા ખ્યાલથી એવું છે કે જે આપણને અત્યારે જે વાયુ પ્રદૂષણ આટલું બધું આપણે જે ફીલ કરી રહ્યા છીએ એને ક્યાંક આપણે ડાઉન કરવાનું કોશિશ કરીશું. અને એક બીજી પણ વાત છે કે ક્યાંક વાહનોના ઉપયોગ માટે પણ આપણે બધાએ એક કહેવાય ને આપણી પોતાની બુદ્ધિ વાપરવાની પણ જરૂર છે. ઘરમાં 3 કે 4ની સંખ્યા હોય અને ગાડીઓ તમે જુઓ તો 5 થી 6 ગાડીઓ છે, શું જરૂર છે આપણને આ બધાની? તો ક્યાંક કયા કન્ટ્રીમાં મને નથી ખબર, પણ એક કન્ટ્રીમાં એવો રૂલ્સ છે કે તમે ગાડી લઈને નીકળો તો મિનિમમ એ ગાડીમાં તમારે 4 જણને બેસાડવાના, એટલે એકલો વ્યક્તિ એક જ ગાડી લઈને ન નીકળી શકે. એટલે આ પ્રકારના રૂલ્સ પણ આપણે ક્યાંક કરવાનું જો કરીએ તો મને એમ લાગે છે કે આ જે વાયુ પ્રદૂષણની સમસ્યાનો આપણે સામનો કરી રહ્યા છીએ એને ક્યાંક ઓછી કરી શકીએ. એટલે આંકડા સાચા છે, કારણ કે ધી લાર્સન્ટ જર્નલનો રિપોર્ટ ઘણા વખતથી આવે છે, એમાં દિલ્હીના પ્રદૂષણની પણ વાત છે ને અમદાવાદના પ્રદૂષણની પણ વાત છે, ખાસ કરીને હવા પ્રદૂષણ. અને હવા પ્રદૂષણથી લોકો મરી રહ્યા છે. આપણા ત્યાં જે કોરોના થયું એમાં લોકો મર્યા એનું માત્ર કોરોનાનું કારણ એકમાત્ર કારણ નહોતું, હવા પ્રદૂષણના લીધે તમારા ફેફસા નબળા પડ્યા અને એટલા માટે કોરોનાએ વધારે. એટલે આ બધી ભેગી સમસ્યાઓ છે અને ધી લાસટ જનરલ ઘણા વખતથી આ કહી રહી છે કે હવા પ્રદૂષણ વધારે છે. ઇવન તાજેતરમાં 2 વર્ષ પહેલાં સપ્ટેમ્બર મહિનામાં સીએજી રિપોર્ટ વિધાનસભાના મેચ પર માત્ર હવા પ્રદૂષણના મુદ્દે બનાવ્યો હતો ગુજરાતના, અને એમણે પણ રેડ એલર્ટ ગુજરાતની સરકારને આપી છે કે હવા પ્રદૂષણ વધી રહ્યું છે અને એના ઉપર કામ કરો. પણ એ આપણા સીએજીના રિપોર્ટને તો કોઈ જોતું જ નથી, એનો કોઈ અભ્યાસ કરતું નથી, પણ આપણા ભારત સરકારના જ સર્વોચ્ચ ઓડિટ સંસ્થા સીએજીનો આ ચોંકાવનારો અહેવાલ ગુજરાત ની રાજ્ય માટે હતો કે હવા પ્રદૂષણને નિયંત્રણ કરો. તો અમદાવાદમાં હવા પણ હવે ઝેરી બની ગયું છે તે પ્રકારનો એક ચોંકાવનારો રિપોર્ટ સામે આવ્યો છે. ત્યારે નવરંગપુરામાં એર ક્વોલિટી ઇન્ડેક્સ 244 પોઈન્ટ પર પહોંચ્યો હોવાનો રિપોર્ટમાં દાવો કરાયો છે. આ સાથે જ અમદાવાદમાં પણ વાયુ પ્રદૂષણ વધ્યું છે, ત્યારે ઓક્સિજનના જાણે બાટલા ચડાવવા પડે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે પ્રદૂષણના લીધે દર વર્ષે 2500ના મોત થતા હોવાનો લેન્સેટ પ્લેનેટરી હેલ્થ પ્રદૂષણ વિભાગે જે અહેવાલ રજૂ કર્યો છે તેમાં દાવો કરવામાં આવ્યો છે. તો શહેરોમાં 7% મૃત્યુ માટે વાયુ પ્રદૂષણ જવાબદાર હોવાનો પણ આ રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે.
જ્યારે પ્રદૂષિત શહેરોની જો વાત કરવામાં આવે તો તેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત જેવા મોટા શહેરોનો સમાવેશ થાય છે. ત્યારે આ તમામ શહેરોમાં પ્રદૂષણ એક પડકાર બની ગયો છે. તેમાં પીએમ 2.5 ના સ્તરમાં 99.8 દિવસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો આ સાથે જ WHOના પેરામીટર કરતા 15 માઇક્રોગ્રામ ક્યુબિક મીટર વધારે હોવાનો પણ તેમાં દાવો કરવામાં આવ્યો છે. ત્યારે આ તમામ રિપોર્ટમાં જે દાવા કરવામાં આવ્યા છે તેને લઈને જાણે પ્રદૂષણ એક પડકાર બની ગયું છે. તો દિલ્હીમાં પીએમ 2.5 પ્રદૂષણથી દર વર્ષે 12,000થી વધુના મોત થતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. તો આ સાથે જ પીએમ 2.5 સાંદ્રતામાં વૃદ્ધિ થવાથી મૃત્યુનું જોખમ વધતું હોવાનું પણ તેમાં કહેવામાં આવ્યું છે. પ્રદૂષણની જ્યારે વાત ચાલતી હોય ત્યારે સૌથી વધુ નુકસાનકારક પ્રદૂષણ પર જો ભાર મૂકવામાં આવે તો તે ધ્વનિ પ્રદૂષણ છે. ત્યારે ગાંધીનગરમાં પણ પ્રદૂષણનું સમસ્યા સર્જાઈ રહી છે અને ધ્વનિ પ્રદૂષણને લઈને ગુજરાત સરકારે કેટલાક નિયમો પણ બનાવ્યા છે. જો કે અલગ વાત છે કે નિયમોનું પાલન નથી થતું. ત્યારે આ ધ્વનિ પ્રદૂષણની સમસ્યા પર ગાંધીનગરના પ્રાદેશિક અધિકારી શું કહી રહ્યા છે તે સાંભળીએ. પ્રદૂષિત શહેરોમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતનો સમાવેશ થાય છે ત્યારે ગાંધીનગર પણ તેમાંથી બાકાત નથી. ત્યારે પીએમ 2.5 ના સ્તરમાં 99.8 દિવસોમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. આ દાવો કરવામાં આવ્યો છે લેન્સેટના એક રિપોર્ટમાં, જેમાં WHOના પેરામીટર કરતા 15 માઇક્રોગ્રામ ક્યુબિક મીટર વધારે હોવાનો ખુલાસો થયો છે. ત્યારે દિલ્હીમાં પીએમ 2.5 પ્રદૂષણથી દર વર્ષે 12,000થી વધુના મોત થતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. પર્યાવરણમાં જુદા જુદા પ્રકારના જે પ્રદૂષણ હોય છે એમાં ખાસ કરીને પાણીનું પોલ્યુશન હોય, હવાનું પોલ્યુશન હોય, એ રીતે અવાજનું પણ પ્રદૂષણ જે છે એ અગત્યનો વિષય છે. અને એના કારણે લોકોને ખૂબ મુશ્કેલી પડતી હોય છે અને શારીરિક અને માનસિક એ લોકો ઉપર થતી હોય છે. અને અનુસંધાને ભારત સરકારે નોઇઝ પોલ્યુશનને કંટ્રોલ કરવા માટે થઈને કાયદો અને નિયમો પણ બનાવ્યા છે. અને હાલમાં જે શહેરો અથવા તો જે વિસ્તાર છે એની અંદર સાયલેન્સ ઝોન, રેસિડેન્શિયલ ઝોન, કોમર્શિયલ ઝોન અને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં જુદા જુદા એરિયામાં એના પોલ્યુશન લેવલ એટલે કે નોઇઝ પોલ્યુશન લેવલ કેટલું હોવું જોઈએ એ એક સૈદ્ધાંતિક રીતે નક્કી કરેલું છે. અને એ કાયદા મુજબ 40-75 સુધી ડેસિબલની જુદી જુદી એની માત્રા નક્કી કરેલી છે. એ મુજબ એનાથી વધારે જો કોઈ પણ વ્યક્તિ અથવા સંસ્થા જો પોલ્યુશન કરે તો એની સામે પગલાં લેવાની પણ જોગવાઈ છે. હાલમાં પોલ્યુશન માટે સામાન્ય રીતે અમલીકરણ જે સંસ્થા છે એ આપણી પોલીસ ડિપાર્ટમેન્ટ છે. એટલે કોઈ પણ વ્યક્તિને પોલ્યુશન માટે હોય તો મેઇનલી અત્યારે નજીકના પોલીસ સ્ટેશનનો પણ સંપર્ક કરી શકે છે. પ્રદૂષણનો પડકાર ઉભો થયો છે ત્યારે દિલ્હીમાં પીએમ 2.5 પ્રદૂષણથી દર વર્ષે 12,000થી વધુના મોત થતા હોવાનો લેન્સેટના એક રિપોર્ટમાં ખુલાસો થયો છે. ત્યારે પીએમ 2.5 સાંદ્રતામાં વૃદ્ધિ થવાથી મૃત્યુનું જોખમ વધતું હોવાનું પણ આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે. ત્યારે દેશભરમાં પ્રદૂષણ જાણે એક પડકાર બનીને ઉભો થયો છે. સમગ્ર ભારતની અંદર પ્રદૂષણ ધીમે ધીમે વધી રહ્યું છે, તેમાંથી હવે સુરત શહેર પણ બાકાત નથી રહ્યું. સુરત શહેરનો પ્રદૂષણમાં 59મો ક્રમાંક આવ્યો છે. શહેરની અંદર કાર્બન મોનોક્સાઇડની માત્રા વધતી જોવા મળી રહી છે, જેનાથી સંવેદનશીલ લોકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હોય છે. આ કાર્બન મોનોક્સાઇડની માત્રા વધારે હશે તો સ્વસ્થ લોકો માટે પણ ચિંતાનો વિષય બની રહ્યો છે. ખાસ કરીને સુરત શહેરની અંદર જે પ્રકારે પ્રદૂષણ વધી રહ્યું છે તેમાં ખાસ ફેક્ટરીઓના ધુમાડા, કેમિકલ વાહનોની વધતી જતી સંખ્યા સહિતની વસ્તુઓ આ તમામ પાછળ જવાબદાર જોવા મળી રહી છે. આ સાથે જ શહેરમાં મોટી ફેક્ટરીઓ, મશીનરીઓ અને વાહનોને કારણે ધ્વનિ પ્રદૂષણ પણ એટલું જ ફેલાઈ રહ્યું છે.
સતત વધી રહેલા વાયુ પ્રદૂષણમાં હવે સુરત પણ બાકાત નથી. સુરતને પણ 59મો ઇન્ડેક્સ મળ્યો છે. હવામાનની વાત કરીએ, સુરતને કાર્બન મોનોક્સાઇડ છે તે સુરતની અંદર વધારે જોવા મળ્યું છે, અને ખાસ કરીને આ પ્રદૂષણ જે ફેલાઈ રહ્યું છે તેના ક્યાંક ને ક્યાંક જે ધુમાડા છે તે ખાસ કરીને ફેક્ટરીઓ તેમજ જે જીઆઈડીસીઓમાં રહેલા જે ચીમનીઓ છે તેમના દ્વારા આ કાર્બન મોનોક્સાઇડ ફેલાતું હોવાનું સામે આવતું હોય છે. ખાસ કરીને સુરત શહેરમાં અનેક એવા કેમિકલો જે છે તે બને છે, અને તેના કારણે આ પ્રકારે વાતાવરણની અંદર કાર્બન મોનોક્સાઇડ ફેલાય તેવી વાત સામે આવી છે. ખાસ કરીને 59મો ઇન્ડેક્સ છે તે સુરતને મળ્યો છે, અને જે પ્રકારે સમગ્ર ભારતભરની વાત કરીએ તો જે પ્રકારે પ્રદૂષણ છે તે ધીમે ધીમે વધી રહ્યું છે, ત્યારે સુરતમાં પણ કાર્બન મોનોક્સાઇડ જે છે તે વધ્યું છે. અને ખાસ કરીને જે પ્રકારે સતત વધતા પ્રદૂષણના કારણે જે સંવેદનશીલ લોકો હોય છે તેમને શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે, એટલે એકંદરે કહી શકાય કે સુરતને જે પ્રકારે સેટિસ્ફેક્ટરી ઝોનમાં હાલ સ્થાન આપવામાં આવ્યું છે, જે પ્રકારે અગાઉ સુરતનું ગુડ ઝોનમાં સ્થાન હતું, આ સેટિસ્ફેક્ટરી ઝોનમાં જે સ્થાન આવ્યું છે તે સુરતીઓ માટે ખાસ લાલબત્તી સમાન છે. કારણ કે જે પ્રકારે સતત જે પ્રકારે હવામાનની અંદર જે વાતાવરણમાં પ્રદૂષણ ફેલાઈ રહ્યું છે, અને તેના કારણે આ પ્રકારે સેટિસ્ફેક્ટરી ઝોનની અંદર સુરતને 59મો ઇન્ડેક્સ મળ્યો છે, તે ખરેખર કહી શકાય કે આ પ્રદૂષણ જે છે તેના ફેલાઈ રહ્યું છે, અને આ ફેલાતા પ્રદૂષણ નાગરિકો માટે લાલબત્તી સમાન છે. જો આના માટે થઈને જીપીસીબી જે બોર્ડ અને સુરત મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવે તો અત્યારથી જ આ વધતું જતું જે વાયુ પ્રદૂષણ છે તે ઘટી શકે. સતત ને સતત જે પ્રકારે આ વાયુ પ્રદૂષણ 59મો ઇન્ડેક્સ સુરતને મળ્યું છે, અને એકંદરે કહી શકાય કે આ કાર્બન મોનોક્સાઇડ સુરતમાં વધી રહ્યું છે, વાતાવરણમાં ભળી રહ્યું છે, એટલે લોકોને આગામી સમયમાં જો આ કાર્બન મોનોક્સાઇડ વધે તો સંવેદનશીલ લોકો હોય છે તેમને શ્વાસ લેવામાં પણ તકલીફ પડી શકે છે, એટલે એકંદરે જે પ્રકારે જરૂરી પગલાં ભરવાના હોય છે તે અત્યારે જ ભરવાની ખાસ જરૂર છે. એટલા માટે થઈને જે પ્રકારે જીપીસીબી અને સુરત મહાનગરપાલિકા અત્યારે પગલાં ભરે તો આ વાતાવરણમાં જે કાર્બન મોનોક્સાઇડની માત્રા વધે તે આગળ વધે નહીં, ને અત્યારથી જ અટકી જાય. એટલા માટે જે પ્રકારે ગ્રીન ઝોન બનાવવું જોઈએ, અને ખાસ કરીને સુરતને ગુડ ઝોન પહેલાં હતું, અત્યારે સેટિસ્ફેક્ટરી ઝોનમાં જે સુરતને સમાવેશ કરવામાં આવ્યો છે, અને 59મો ઇન્ડેક્સ આપવામાં આવ્યું છે. એટલા માટે થઈને આ ગંભીર કહી શકાય, અને તેના માટે થઈને અત્યારથી જ પગલાં લેવામાં આવે તો લોકો માટે પણ ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ થશે. તો ભારતીય વાયુ ગુણવત્તાના પેરામીટર કરતા પીએમ વધુ હોય તો જોખમ બે ગણું વધી જવાનો આ રિપોર્ટમાં ખુલાસો થયો છે. ભારત દેશના અનેક રાજ્યો આ પ્રદૂષણના ભરડામાં આવ્યા છે, ત્યારે પ્રદૂષણ એક પડકાર બનીને ઉભો થયો છે. તો દેશના નાગરિકોને સૌથી વધારે મુશ્કેલી હવાના પ્રદૂષણથી થઈ રહી છે. ભારત વર્ષમાં લગભગ 36 લાખ લોકો દર વર્ષે પ્રદૂષણના લીધે મૃત્યુ પામે છે. ભારત દેશના સૌથી પ્રદૂષિત શહેરોમાં ગુજરાતના 4 શહેરો જેવા કે અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરતનો સમાવેશ થાય છે. ગુજરાતની 10 જેટલી પ્રદૂષિત નદીઓનો તેમાં સમાવેશ થાય છે. હવા પ્રદૂષિત, જમીન પ્રદૂષિત, પાણી પ્રદૂષિત. ભારતમાં 95 કરોડ લોકો હવાના પ્રદૂષિતના ભોગ બને છે, અને મહત્વની બાબત તો એ છે કે ભારતના સૌથી 10 ક્રમાંકિત પ્રદૂષિત શહેરમાં અમદાવાદ અને વડોદરા શહેરનો સમાવેશ થાય છે. ત્યારે આપણી સાથે આ બાબતે વાત કરવા આંતરરાષ્ટ્રીય વિશ્વ સંગઠન એટલે યુનોમાં પ્રદૂષણવિદ તરીકે સેવા આપી ચૂકેલા અમીર રાવત છે. આપણે અમીર રાવત સાથે જ આ બાબતે શું કહો છો અમિત? જમીન, પાણી અને એનાથી નાગરિકો ભોગ બની રહ્યા છે. જે રીતના તમે કેન્સરના પેશન્ટમાં ઇન્ક્રીઝ જોઈ રહ્યા છો, એ સીધું એક ઇન્ડિકેટર છે કે આપણે જે પાણી પીએ છીએ પ્રદૂષિત પાણી પીએ છીએ, આપણી હવા પ્રદૂષિત છે, અને આપણે જે જમીનમાં જે રીતને આપણે સોલિડ વેસ્ટને હેન્ડલ કરીએ છીએ, આપણી જમીન પ્રદૂષિત થઈ ગઈ છે. એના લીચેટ્સના લીધે એક્વિફર્સ, ગ્રાઉન્ડ વોટરના એક્વિફર્સ બી પ્રદૂષિત થઈ ગયા છે. વાત એર પોલ્યુશનની કરીએ અને બરોડા શહેરની કરીએ તો ભારત દેશના 10 પોલ્યુટેડ શહેરોમાં ગુજરાતના 4 શહેરો 2016-17થી લઈને અત્યાર સુધી હંમેશા હોય છે. એમાં અમદાવાદનો પ્રથમ નંબર, બીજો વડોદરાનો, પછી સુરત અને રાજકોટનો. જે પ્રદૂષણ છે એના મુખ્ય કારણ છે વેહિક્યુલર પોલ્યુશન, કન્સ્ટ્રક્શન અને ડિમોલિશન વેસ્ટ, એના રજકણ જે હવામાં ઉડે છે, ડસ્ટ પાર્ટિકલ્સ,
અને સાથે સાથે ઇન્ડસ્ટ્રીયલ પોલ્યુશન. વડોદરાની વાત કરે તો વડોદરા ઇન્ડસ્ટ્રીયલ રિજન ભારતનો સૌથી મોટો પ્રદૂષિત ઇન્ડસ્ટ્રીયલ રિજિયન છે, અને એનો જે એર ક્વોલિટી ઇન્ડેક્સ છે, લિટરલી ઝેર બરાબર એર આપણે વડોદરા ઇન્ડસ્ટ્રીયલ રિજન્સમાં હોય છે. પીએમ 2.5 અને પીએમ ટેન કમ્પેરેટિવલી હાઈ હોય છે તો બી આપણે ઓછું હાનિકારક હોય છે, પણ પીએમ 2.5ના આંકડા ખરેખર એલાર્મિંગ છે. અત્યારની પરિસ્થિતિમાં જ્યારે વરસાદ પડે છે, બરોડાનું પીએમ 2.5 52 μg/μg છે, અને એ WHOના સ્ટાન્ડર્ડ કરતાં ઓલમોસ્ટ ડબલ છે. એનો મતલબ સીધું એ જે કાર્ડિયોવેસ્ક્યુલર ડિઝીઝીસથી પીડાતા હોય એ લોકોના સ્વાસ્થ્ય પર અસર કરે. ચોંકાવનારી વાત એ છે કે ભારતના ફક્ત 10 શહેરોમાં દર વર્ષે લગભગ 33,000 લોકો હવાના પ્રદૂષણથી મૃત્યુ પામે છે. એના લીધે એની ઇફેક્ટ થાય, એના લીધે એ લોકો મૃત્યુ પામે છે. અને ભારત દેશમાં દર વર્ષે લગભગ 33-36 લાખ લોકો હવાના પ્રદૂષણથી મૃત્યુ પામે છે. ત્યારે આ પ્રદૂષણને આપણે સિરિયસલી કેમ નથી લેતા? હવાનું પ્રદૂષણ રોકવું કમ્પેરેટિવલી ઇઝ વેરી ઇઝી. હવે આપણી પાસે ઇવી ઇલેક્ટ્રિક વ્હીકલ્સ છે, સીએનજી ગેસીસ છે, આપણે પોલ્યુટેડ ફ્યુલ્સથી બહાર નીકળી શકીએ એવી પરિસ્થિતિમાં અત્યારે છે. કન્સ્ટ્રક્શન ડિમોલિશન વેસ્ટના નોર્મ્સ પ્રોપર રાખીને પ્રદૂષણના રજકણ હવામાં ઓછા ફેલાય એ બી જોઈ શકીએ. રોડ પરથી ડસ્ટ ઓછો કરવા માટે બી દેર આર વેઝ એન્ડ મીન્સ ટુ એડ્રેસ ઇટ. પણ આ બધાને ગંભીરતા ને પ્રાયોરિટી નથી અપાતી, અને પરિણામ એ છે કે અત્યારે તમે જોશો તો ઓલમોસ્ટ દરેક કુટુંબમાં એક કેન્સર પેશન્ટ છે. આઈધર પ્રદૂષિત પેસ્ટિસાઇડ્સ ને આપણા ખોરાકમાં પ્રદૂષણ આવે છે, ઇવન આપણી વોટર સાયકલમાં જે હવાનું પ્રદૂષણ છે, હવે પાણીમાં બદલીને વરસાદમાંથી જે પાણી આવે છે એ બી હવે તો એ સાયકલમાંથી અમુક પ્રદૂષણને હેવી મેટલ નથી જતા. ત્યારે આ ખૂબ ચિંતાનો વિષય છે. માનવ જાતને એકચ્યુઅલી એક્ઝિસ્ટન્સનો સવાલ આવે એ રીતનું પ્રદૂષણ વધી રહ્યું છે. ત્યારે એન્વાયરમેન્ટને પ્રાયોરિટી આપવી જોઈએ દરેક ડેવલપમેન્ટમાં. કદાચ વિકાસમાં આપણે બે સ્ટેપ પાછળ રહેશું તો ચાલશું, આપણે પર્યાવરણના ભોગે વિકાસ ના કરવો જોઈએ. પણ દરેક મોસ્ટ પોલ્યુટેડ ઇન્ડસ્ટ્રી હોય, જેને આજુબાજુના કોઈ સ્ટેટમાં મંજૂરી નથી મળતી, એ તમામ પોલ્યુટેડ ઇન્ડસ્ટ્રીઝને ગુજરાતમાં ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસના નામે મંજૂરી બી મળી જતી હોય છે. બધી જ કેમિકલ ને ડાય ઇન્ડસ્ટ્રીઝ જે મહારાષ્ટ્રમાં બધે નથી પરવાનગી મળતી, એને વડોદરા શહેરમાં આરામથી પરમિશન મળી જાય છે, ગુજરાતમાં મળી જાય છે. અને અંતે ગુજરાતીઓનું સ્વાસ્થ્ય સાથે ગુજરાત સરકાર ચેડા કરી રહી છે એવું દેખાય છે. વડોદરા શહેરમાં આપ જોશો કે જ્યારે કોરોના કાળમાં ઇન્ડસ્ટ્રીઝ બંધ હતી ત્યારે તમામ નદીનું પોલ્યુશન લેવલ ઘટી ગયું હતું, પણ વિશ્વામિત્રી નદીનું પોલ્યુશન એઝ ઇટ ઇઝ હતું. કારણ કે વિશ્વામિત્રીમાં વડોદરા શહેરમાંથી જે સ્ટ્રેચ જાય છે તેમાં વડોદરા મહાનગર સેવા સદન દ્વારા અનટ્રીટેડ પાણી સીધું વિશ્વામિત્રી નદીમાં ડમ્પ કરવામાં આવે છે. જે એસટીપીસ છે, ચોંકાવનારી વાત એ છે કે 2017માં 100% એફ્લુઅન્ટ ટ્રીટ થવું જોઈતું હતું, એસટીપીસ બનવા જોતા હતા, એની ડેડલાઇન પતી ગઈ. જીપીસીબી અવારનવાર નોટિસિસ આપીને સંતોષ માને છે. જે એસટીપીસ છે એ બી સ્ટેન્ડર્ડ, અત્યારના જે સ્ટેન્ડર્ડ છે એમિશન સ્ટેન્ડર્ડ, સરફેસ વોટરમાં જે એફ્લુઅન્ટ ટ્રીટેડ એફ્લુઅન્ટ રિલીઝ કરવાના સ્ટેન્ડર્ડ, એના કરતા ઓલ્ડ ટેકનોલોજીના છે. એને અપગ્રેડ કરવાની જરૂર છે, એમાં ક્લોરિનેશન પ્લાન્ટ નાખવાની જરૂર છે. પણ કોર્પોરેશનને જીપીસીબી ફક્ત નોટિસ આપે છે, કોર્પોરેશન આ પ્રાયોરિટીમાં નથી લેતું. અંતે ડાઉનસ્ટ્રીમના તમામ લોકોને ખરાબ ગંદુ ક્વોલિટીનું પાણી મળે છે, લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે. અમે પરમ દિવસે જ પત્ર લખ્યો છે, જીપીસીબીએ ફરી 4 નોટિસ આપી. ક્લોરિનેશનનો પ્રોજેક્ટ પ્લાન્ટ્સ બનાવવાનું ટેન્ડર આવ્યું પણ પ્રાયોરિટી નથી, સ્ટેન્ડિંગ કમિટી એને મુલતવી કરી દે છે, એ પૈસા ખર્ચી નથી શકતા. પણ જો કોર્પોરેશનને જીપીસીબી નોર્મ્સ પ્રમાણે એન્વાયરમેન્ટ ડેમેજ કમ્પન્સેશન ક્લેમ કરે તો કરોડો રૂપિયામાં ફક્ત ક્લોરિનેશન પ્લાન્ટ નહીં બનાવવાનું 50 કરોડથી વધારેનો ક્લેમ જીપીસીબી કોર્પોરેશન પર કરી શકે, અને દરરોજ એ વધતો જ જાય છે ફિગર. કેમ જીપીસીબી લિનિયન્ટ છે ખબર નથી પડતી, લોસ તો અર્બન લોકલ બોડી માટે જ બન્યા છે, તેમ છતાં એમના પર એક્શન નથી લેવાતી. તો ક્યાંક આ સરકારી એડજસ્ટમેન્ટ છે, અને સીધું જે રાજ્ય સરકાર છે એનો કંટ્રોલ એ રીતનો છે કે એ લોકો એક્સપોઝ ના થઈ જાય અને ગુજરાતના તમામ નાગરિકો કોઈ બી શહેર હોય આ પાણીના પ્રદૂષણનો ભોગ બની રહ્યા છે. એટલે નીજના કહેવા અનુસાર તો ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જ પોલ્યુશન પાછળ જવાબદાર કહી શકાય, કારણ કે જ્યારે
પ્રદૂષણનો જ્યારે પડકાર ઉભો થયો છે ત્યારે તેમાં અનેક શહેરોમાં પ્રદૂષણ જીવ માટે જોખમી બન્યું હોવાનો લાન્સેટના રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે. લાન્સેટે પ્રદૂષણને લઈને રજૂ કરેલો રિપોર્ટ ઘણો જ ચોંકાવનારો છે. ત્યારે પ્રદૂષણનો માર જ્યારે ઘાતક બન્યો છે ત્યારે રાજકોટ શહેરમાં અન્ય શહેરો કરતા પ્રદૂષણની સમસ્યા ઓછી જોવા મળી રહી છે. ત્યારે આ મામલે રાજકોટના પ્રાદેશિક અધિકારીનું આ બાબતે શું કહેવું છે અને પ્રદૂષણ નિયંત્રિત કરવા કે વધુ ન ફેલાય તે માટે શું અપીલ કરી રહ્યા છે તે સાંભળો. રાજકોટ શહેરની સ્થિતિ હવા પ્રદૂષણની જોવા જઈએ તો ખૂબ જ સારી છે અને બીજા શહેરો જેવું દિલ્હી જેવું અમદાવાદ જેવું નથી. અહીંયા પીએમ 2.5ની માત્રા પણ લિમિટમાં છે. પીએમ 10ની માત્રા થોડીક 110 જેવી આવે છે 100થી વધારે, પણ એના માટે નેશનલ ક્લીન એર પ્રોગ્રામ પણ ચાલે છે. એના માટે આરએમસી પણ પ્રયત્ન કરે છે, જીપીસીબી પણ પ્રયત્ન કરે છે અને દિવસે દિવસે પીએમ 10ની માત્રા લગભગ સુધરી રહી છે. એકાદ મિનિટ જેવું બોલું સિગ્નલ બંધ હોય છતાં પણ વાહનો બંધ નથી કરતા. અને વાહનો બંધ નથી કરતા એના લીધે એક તો એનું પેટ્રોલ બળે છે, ડીઝલ બળે છે, એ પણ એના આર્થિક બી નુકસાન થાય છે, હવા પણ બગડે છે, વધતા વાહનોનો એનાથી અવાજ પ્રદૂષણ પણ વધે છે. એટલે પબ્લિકને એ અપીલ કરવાની કે ટ્રાફિક જંકશન ઉપર શક્ય હોય ત્યાં સુધી પોતાનું વાહન બંધ કરી દે તો એ દરેકના હિતમાં રહેશે અને એનાથી હવા પ્રદૂષણ પણ સુધરશે અને આર્થિક ફાયદો પણ થશે અને દેશની જે શું કહેવાય પેટ્રોલ ડીઝલની ખપત છે એ પણ દેશને પણ એનાથી ફાયદો થશે.